नमस्कार दर्शक मित्रों, लाल भरूच न्यूज चैनल में हूं मेघा अग्रवाल आपनो हार्दिक स्वागत करूं छु। आप जो रहा छो लाइव भरूच न्यूज। समाचारों में आगे बात करता पहला नजर करीशू आज ना मुख्य समाचारों पर। अंकलेश्वर खाते गुरु पूर्णिमा पर्व की श्रद्धा ने आस्था साथ उजवणी कराई। रामकुंड तीर्थधाम खाते गुरु पूर्णिमा की उजवणी। अंकलेश्वर रामकुंड मंदिर खाते गुरु पूर्णिमा अनुलक्षी ने तुलसी ना डोपा नु वितरण करायु। शिप्रा गणेश जी मंदिर ट्रस्ट और एनिमल्स लवर्स ग्रुप ना उपक्रमे आयोजन करवामां आव्युं। 200 थी वधु रोपा नु गुरु पूर्णिमा ना दर्शनार्थे आवता भक्तों ने आपवामां आव्या। अंकलेश्वरना सुरती भागोळ गुजरात हाउसिंग बोर्ड में एक बंद मकान ने थोड़े दिवसे 1 लाख की चोरी। तस्करों रोकड़ रकम और सोना ना घरेणा नी चोरी करी फरार। अंकलेश्वरना पौराणिक तीर्थधाम रामकुंड खाते गुरु पूर्णिमा ना पर्व नी हर्षोल्लास भेर उजवणी कराई हती। वहली सवार थी मंदिरों में गुरुजनों तेमज भगवान आशीर्वाद लीधा था, जो कि सरकार की गाइडलाइन मुजब भक्तों ने प्रवेश आपवामां आव्यो हतो। अंकलेश्वरना पौराणिक रामकुंड तीर्थधाम खाते गुरु पूर्णिमा निमित्ते भक्तों उमटी पड़ा था। श्रद्धाळुओए रामकुंडना महंत गंगादास जी महाराजना आशीष मेळव्या हता, जो कि सरकारनी गाइडलाइन मुजब सोशियल डिस्टन्स अने मास्क साथे मंदिरमां प्रवेश आपवामां आव्यो हतो। गुरु पूर्णिमा निमित्ते रामकुंड खाते महिला भजन मंडळ द्वारा भजननी रमझट बोलावी हती। आ उपरांत रामकुंड सिद्धि टेकरी स्थित शिप्रा गणेश मंदिरे पण गुरु पूर्णिमानी उजवणी निमित्ते भक्तजनो उमटी पड्या हता अने गुरुजनोना तेमज भगवानना आशीर्वाद लीधा हता। अंकलेश्वर तालुकाना जूना दीवा भातीजी मंदिर खाते पण श्रद्धाळुओए संतो महंतोना आशीर्वाद मेळवी कृतार्थ थयानी लागणी अनुभवी हती। उजवणी दरमियान तमाम स्थळे सरकारनी गाइडलाइन मुजब सोशियल डिस्टन्स जाळवामां आव्युं हतुं। શિયરામ, આજે અષાઢ સુદ પૂનમ અને આ પૂનમ એટલે ગુરુ પૂર્ણિમા, પૂરા હિન્દુસ્તાનમાં ને દેશ વિદેશમાં ગુરુ પૂર્ણિમા મહોત્સવ મનાઈ રહ્યા છે ત્યારે સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ આપણે રામકુંડ તીર્થ ઉપર આજે ભજન ભોજન અને ગુરુપૂજનનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે। સોશિયલ ડિસ્ટન્સ રાખીને પૂરો આશ્રમ સેનેટાઈઝર કરીને આજે ગુરુ પૂનમ મનાવી રહ્યા છે ત્યારે તમામ ગુરુ ભક્તોને ભગવત પ્રેમીને ગુરુ ભગવાન અને સદગુરુ ઠાકોરજીના હૃદય શરણોમાં હું પ્રાર્થના કરું છું। પૂરા અસ્તિત્વને ગુરુ કૃપા બધાની ઉપર ઉતરે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના। જય શિયા। इस वीडियो को लाइक करें, हमारी चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए। अंकलेश्वर सुरती बागोळ વિસ્તારમાં આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડના તસ્કરોએ ધોળે દિવસે એક બંધ મકાનને નિશાન બનાવી સોનાના ઘરેણાને રોકડા 36,000 મળી કુલ 1 લાખ થી વધુની ચોરી કરી ફરાર થઈ જતા શહેર પોલીસે તપાસ હાથ ધરી છે। પોલીસ સૂત્રે માહિતી મુજબ અંકલેશ્વરના સુરતી ભાગોળ વિસ્તારમાં આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડમાં રહેતા જિગ્નેશ હસમુખભાઈ પટેલ અને તેઓના માતા પિતા ત્રણેય તારીખ 23 જુલાઈના રોજ સવારે મકાન બંધ કરી નોકરી પર ગયા હતા। તે દરમિયાન બપોરના અરસામાં તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનું તાળું તોડી
અંદર પ્રવેશ કર્યો હતો અને તિજોરી તોડી તેમાંથી રૂપિયા 67,000 ઉપરાંતના સોનાના ઘરેણા તેમજ રોકડા 36,000 મળી કુલ 1,03,000ની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે મકાન માલિક જિગ્નેશભાઈ હસમુખભાઈ પટેલે અંકલેશ્વર શહેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. શહેર પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए. अंकलेश्वर रामकुंड मंदिर खाते गुरु पूर्णिमा अनुलक्षीने तुलसीना रोपानु वितरण करवामां आव्युं हतुं. शिप्रा गणेश जी मंदिर ट्रस्ट अने एनिमल्स लवर्स ग्रुप ना उपक्रमे आयोजन करवामां आव्युं. 200 थी वधु रोपानु गुरु पूर्णिमा ना दर्शनार्थे आवता भक्तोने आपवामां आव्या हता. અંકલેશ્વર સ્થિત એનિમલ્સ લવર્સ ગ્રુપ તેમજ શિપ્રા ગણેશજી મંદિર ટ્રસ્ટ દ્વારા ગુરુ પૂર્ણિમાની અનોખી ઉજવણી કરતા ગુરુ પૂનમ નિમિત્તે મંદિરે દર્શન કરવા આવતા ભક્તોને ગુરુ આશીર્વાદ રૂપે તુલસી રૂપાનું વિતરણ કરવામાં આવ્યું હતું અને લોકો વૃક્ષો વાવવાનો સંદેશો પાઠવવામાં આવ્યો હતો. આ પ્રસંગે એનિમલ્સ લવર્સ ગ્રુપ પ્રમુખ કૌશિક પટેલ તેમજ મોહિત રાણા તેમજ રામકુંડ શિપ્રા ગણેશજી મંદિર ટ્રસ્ટના જયેશભાઈ શુકલ, ભૂપેન્દ્ર શ્રોફ તેમજ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને તુલસીના રોપા સાથે વૃક્ષ વાવવા તેમજ લોકો વૃક્ષારોપણ કરવા પ્રેરિત કરવા માટે સંદેશ પાઠવી અનુરોધ કર્યો હતો. ગુરુ પૂર્ણિમા નિમિત્તે શિપ્રા ગણેશ મંદિર, માંડેશ્વર મહાદેવ, રામકુંડ, રામ સીતાલક્ષ્મણ જાનકી, કાલ ભૈરવ દાદા મંદિર અને એનિમલ્સ લવર્સ ગ્રુપ દ્વારા આજે તુલસી છોડનું વિતરણ ગુરુ પૂર્ણિમાના દિવસે કરવામાં આવેલ છે. એ દરેક ધાર્મિક ભક્તોને ખૂબ અને પ્રેમથી દરેકને આપવામાં આવેલ છે અને વિના મૂલ્યે વિતરણ કરેલ છે. એ સેવા ભાવી સંસ્થા દ્વારા અર્પણ કરવામાં આવેલ છે. इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए. ભરૂચના ગોલ્ડન બ્રિજ પાસે આવેલ રાજ્યના પ્રથમ કોવિડ સ્મશાનમાં 35 દિવસ બાદ અગ્નિદાહ આપવામાં આવ્યો હતો. ત્રીજી લહેરની દસ્તકના એંધાણ વચ્ચે જિલ્લામાં ગત 19 જૂનના રોજ અંતિમ 2 વ્યક્તિને અગ્નિદાહ આપ્યો હતો. રાજ્યભરમાં કોરોનાની બીજી લહેર સમી જતા ભરૂચ જિલ્લામાં પણ કોરોના પોઝિટિવ છેલ્લા કેટલાક સમયથી સિંગલ ડિજિટમાં થઈ ગયા હતા. બીજી તરફ રાજ્યના પ્રથમ કોવિડ સ્મશાનમાં છેલ્લા 34 દિવસથી કોરોનાના કારણે એક પણ મૃતદેહ અંતિમ સંસ્કાર માટે આવ્યો ન હતો. શનિવારે કોરોનાના કારણે 59 વર્ષીય દર્દીઓનું 16 દિવસની સારવાર બાદ મૃત્યુ થતાં તેને અગ્નિદાહ માટે કોવિડ સ્મશાનમાં લવાયો હતો. રાજ્યના પ્રથમ કોવિડ સ્મશાન ભરૂચ જિલ્લામાં ગત 19 જૂન બાદ કોરોનાથી મૃત્યુ પામેલા એક પણ મૃતદેહ અંતિમ સંસ્કાર માટે આવ્યો ન હતો. ભરૂચ અને અંકલેશ્વર વચ્ચે આવેલ કોવિડ સ્મશાન ખાતે આજરોજ 1 મહિનો અને 4 દિવસ પછી કોરોના સ્મશાનમાં કોરોનાના કારણે મૃત્યુ પામેલા દર્દીના અગ્નિ સંસ્કાર કર્યા હતા. મક્તમપુરમાં રહેતા 59 વર્ષીય અભયસંઘ ભગત કોરોના સંક્રમિત થતા 8 જુલાઈએ શહેરની આરકે હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, જેઓનું 24 જુલાઈએ મૃત્યુ થયું છે. જિલ્લામાં હાલ કોરોનાના 3 એક્ટિવ કેસ છે, જેમાં ભરૂચમાં 1 અને અંકલેશ્વર શહેરમાં 1 અને ગ્રામ્યમાં 1 કોરોના એક્ટિવ કેસ છે. इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए. भरूच सक्रिय पत्रकार संघ द्वारा सामलोद गामे गरीब परिवार की महिलाओं ने अनाज की किट नु वितरण करवामा आव्यो हतो. भरूच सक्रिय पत्रकार संघ द्वारा 50 થી વધુ અનાજ ની કિટ નું વિતરણ કરવામાં આવ્યું હતું. વર્તમાન કોરોના ની પરિસ્થિતિ માં ઘણા પરિવારો ની આર્થિક સ્થિતિ કફોડી બની છે. તેવામાં અનેક સામાજિક સંસ્થાઓ સહાય પૂરી પાડે તેઓને મદદરૂપ થઈ રહી છે, જે જરૂરિયાતમંદ પરિવારો માટે આશીર્વાદરૂપ સમાન સાબિત થઈ રહ્યું છે. ત્યારે પત્રકારો દ્વારા સામાજિક ફરજના ભાગરૂપે ભરૂચ સક્રિય પત્રકાર સંઘ દ્વારા ભરૂચ તાલુકાના સામલોદ ગામે વિધવા બહેનોને 50 થી વધુ અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે સામલોદ ગામના સરપંચ લીલાવતીબેન પંચાલ અને ડેપ્યુટી સરપંચ દક્ષાબેન પટેલ સહિત માજી સરપંચ દીપકભાઈ પટેલ, ભરૂચ સક્રિય પત્રકાર સંઘના પ્રમુખ ઇદ્રીશ કાઉજી, પૂર્વ પ્રમુખ જગદીશ પરમાર તેમજ ભરૂચ સક્રિય પત્રકાર સંઘના મહામંત્રી જીતુ રાણા અને વિરલ રાણા, ખજનજી સિરાજ ભીમ સહિત સભ્યો મુકેશ શર્મા, ઝફર ગડીમલ, સચિન પટેલ, હરેશ પુરોહિત, સાજિદ પટેલ ઉપસ્થિત રહી સામાજિક સેવાનું સરાહનીય કાર્ય કર્યું હતું. આ પ્રસંગે ભરૂચ સક્રિય પત્રકાર સંઘના પ્રમુખ ઇદ્રીશ કાઉજીએ વધુમાં જણાવ્યું હતું કે પત્રકારત્વની સાથે સાથે અગાઉના સમયમાં સમાજ ઉપયોગી અનેક કાર્યો હાથ ધરવામાં આવનાર છે, જેમાં વિવિધ સામાજિક સંસ્થાઓ અને સંઘના તમામ સભ્યોના સાથ સહકારથી
વધુ ને વધુ કાર્યક્રમો થકી સમાજ ઉપયોગી કાર્ય કરવામાં આવશે। સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવવાના ભાગરૂપે ભરૂચ સક્રિય પત્રકાર સંઘ દ્વારા આજરોજ કેટલાક દાનવીરોના સહયોગથી સામલોદ ગ્રામ પંચાયત ખાતે સામલોદ ભરથાણા અને જનોર ગામના કુલ 60 જેટલા ગરીબ અને જરૂરતમંદ પરિવારોને એક માસ ચાલે એટલા અનાજના જથ્થાનું વિતરણ કરવામાં આવ્યું હતું। હાલના સંજોગોને અનુલક્ષીને ભરૂચ જિલ્લાની તમામ સામાજિક સહકારી સંસ્થાઓને ભરૂચ સક્રિય પત્રકાર સંઘ વતી અમે અપીલ કરીએ છીએ કે હાલના સંજોગો વિપરીત હોય અને સમાજને ખરેખર સેવાની જરૂર હોય આવા ભગીરથ કાર્યમાં તમામ સહભાગી બને એવી અભ્યર્થના। જય હિન્દ જય ભારત। इस वीडियो को लाइक करें, हमारी चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए। नेत्रंग भक्ति धाम स्वामीनारायण मंदिर खाते सादगी पूर्वक गुरु पूर्णिमा की उजवणी करवामां आवी हती। महाभारत ना रचयिता वेद व्यास नो जन्म दिवस आ दिवसे होवाथी तेमना सन्मान में गुरु पूर्णिमा ने व्यास पूर्णिमा नाम थी पण ओळखवामां आवे छे। संत कबीर ना शिष्य ने भक्ति काल ना संत धीदास नो जन्म पण आज दिवसे थयेलो। શાસ્ત્રોમાં ગુનો અર્થ અંધકાર એવો થાય છે તથા રૂ એટલે તેમાંથી બહાર લાવનાર। આ મુજબ ગુરુનો અર્થ અજ્ઞાનરૂપી અંધકારમાંથી બહાર લાવનાર તથા જ્ઞાનરૂપી પ્રકાશ આપનાર એવો થાય છે। નેત્રંગ તાલુકામાં આવેલ ભક્તિધામ સ્વામિનારાયણ મંદિર ખાતે પરમ પૂજ્ય ભક્તિ વલ્લભ સ્વામીના સાનિધ્યમાં કોરોનાને કારણે સાદગીપૂર્વક ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી તેમજ હરિભક્તો દ્વારા સરકારી ગાઈડલાઈનનું ચુસ્તપણે પાલન કરવામાં આવ્યું। દર વર્ષે 5,000 થી 7,000 હરિભક્તોની હાજરીમાં ગુરુ પૂર્ણિમા ઉજવાય છે જ્યારે છેલ્લા 2 વર્ષથી કોરોનાનું ગ્રહણ લાગ્યું છે। નેત્રંગ પંથક સહિત આજુબાજુના જેસપુર કડિયા ડુંગર ચિકલોટા મસ્કુવા સહિત અન્ય ગામોમાં વિવિધ સંપ્રદાયના ધર્મગુરુને ત્યાં તેઓના અનુરાયીઓ દ્વારા આવી કોરોનાની ગાઈડલાઈન મુજબ પોતાના ગુરુની પૂજા અર્ચના કરી ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી। સહજાનંદ સ્વામી મહારાજની જે કોરોના મહામારી 1.5-2 વર્ષથી ચાલે છે એને લઈને સરકારની ગાઈડલાઇન્સ મુજબ ભારતીય સનાતન સંસ્કૃતિમાં ગુરુ પૂર્ણિમા અને ગુરુ જયંતિ એ મહત્ત્વના દિવસો ગણાય, છતાંય ઓનલાઈન સૌને લાભ મળે એવું બધું તંત્ર ગોઠવેલું છે। પણ અમારો આદિવાસી વિસ્તાર છે, ઓનલાઈન અહીંયા આગળ ઇન્ટરનેટનો કનેક્શન પકડાતો જ નથી તો બિચારા કેવી રીતે લાભ લે, એટલા માટે થઈને સરકારની ગાઈડલાઇન્સ પ્રમાણે માસ્ક પહેરીને ડિસ્ટન્સ રાખીને ઠાકોરજીના દર્શન થાય, ગુરુ હરિ સ્વામીજીની પ્રતિમાનું પૂજન થાય, સંતનું પૂજન થાય અને ઠાકોરજીનો પ્રસાદ જમાય એ રીતે આ ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ધામધૂમથી ઉમંગથી અને સરકારની ગાઈડલાઇન્સ મુજબ સાદાઈથી અમારે ઉજવવો પડે છે। એનું કારણ એટલું જ છે કે જૂના રીતરિવાજમાંથી આદિવાસી સમાજ જ્યારે સુધર્યો છે અને ઊંચો આવ્યું છે એનું સ્તર, તો એને મંદ ના પડી જાય, જાગૃત રહે એટલા માટે થઈને આ સરકારની ગાઈડલાઇન્સ મુજબ આપણે આની ઉજવણી અમે કરીએ છીએ। અને બાકી તો દર વર્ષે તો ધામધૂમથી ઉમંગથી મોટી સભા કરીને 5,000-7,000 માણસો બધાને આવવા દઈને આ બધાને ડિસ્ટન્સ રાખીને માસ્ક પહેરીને સેનિટાઇઝનો ઉપયોગ કરીને કે સરકારની જે કંઈ ગાઈડલાઇન્સ છે એ મુજબ અમે સરસની ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરી છે। બાકી બધા બીજા સમાજને ઓનલાઈન ઇન્ટરનેટ દ્વારા બધા જ ઘેર બેઠા પોતાના ઘર મંદિરમાં પૂજન કરે અને ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ માણે એવી રીતનું આયોજન હરિધામ સોકળા યોગી ડિવાઇન સોસાયટી તરફથી કરેલું છે। પણ આદિવાસી વિસ્તારમાં ઇન્ટરનેટને લીધે આ રીતે રૂબરૂ આવવા દીધા છે મંદિરે ઠાકોરજીના દર્શન માટે, અને તે બી સરકારી માણસોની પરવાનગી લઈને, સંસદ સભ્યને મળી લીધું છે, પીએસઆઈને મળી લીધું છે, મામતાને કહી દીધું છે કે આવું છે, એમની પરવાનગી સાથે સરસની ઉજવણી કરી છે સહજાનંદ સ્વામી મહારાજની જે। इस वीडियो को लाइक करें, हमारी चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए। તો આ હતા આજના સમાચારો, આવતીકાલે નવા સમાચારો અને નવી ઘટનાઓને લઈને આપના સમક્ષ પુનઃ ઉપસ્થિત થઈશું, ત્યાં સુધી રજા આપશો, નમસ્કાર।